નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 6 માં બીજું પ્રકરણ સંખ્યા સાથે રમત એનો અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં જે આગળનો વિડિયો લેક્ચર હતો એમાં આપણે વિભાજ્યતાની ચાવીઓ 6 ની, 7 ની અને 8 ની, એમાં 7 ની ચાવી હતી ને 8, ત્યારબાદ 9, એ ત્રણ ચાવીઓનો અભ્યાસ કરેલો હતો. 7 ની ચાવી તમારી બુકમાં આપેલી નહોતી, કેમ મેં કીધું તું કે કેવી છે એની પ્રોસેસ થોડીક વધારે લાંબી છે. તો શરૂઆત કરું તો પહેલાં રિવિઝન કરાવી દઉં. 6 ની ચાવી તો એમાં શું કીધેલું કે જે સંખ્યાને 2 અને 3 બંને વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય. ત્યારબાદ 7 ની નહોતી, 8 ની, કે આપેલી સંખ્યાના છેલ્લા ત્રણ અંક એકમ દશક 100 વડે બનતી સંખ્યાને જો તમે 8 વડે નિશેષ ભાગી શકો તો આખી સંખ્યા છે એને પણ તમે 8 વડે નિશેષ ભાગી શકાય. ત્યારબાદ છે 9 ની ચાવી. તો 9 ની ચાવીમાં એવું હતું કે આપેલી સંખ્યા છે એના જે તમામ અંકો છે એનો સરવાળો તો તમે 9 વડે ભાગી શકો, તો આપેલી સંખ્યાને તમે 9 વડે નિશેષ ભાગી શકો, બરોબર. તો ત્યારબાદ હવે આપણે તમારી બુકમાં બે ચાવી વધી છે, એક 10 ની અને એક 11 ની. તો જો આજે શરૂઆત પ્રથમ કરું તો 10 ની ચાવી. તો 10 ની ચાવી એકદમ આપણે જે બધી ચાવીઓ છે એમાં સરળમાં સરળ જો ચાવી કેવી હોય તો 10 ની ચાવી. કેમ? કારણ કે 10 ની કોઈ પણ તમને સંખ્યા ખબર છે કે જો એને લખાણ સ્વરૂપે લખવું હોય તો આવું લખાય કે જે સંખ્યાનો એકમનો અંક જીરો હોય, કેટલો હોય? જીરો હોય તે સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય, બરોબર, અથવા તો નિશેષ ભાગી શકાય. તો આમાં શું ફક્ત યાદ રાખવાનું કે જે સંખ્યાનો એકમનો અંક શું હોય? જીરો. કે કોઈ પણ તમને સંખ્યા આપેલી હોય એનો એકમનો અંક જો શૂન્ય હોય તો આપેલી સંખ્યા આખી છે ને 10 વડે ભાંગી શકાય. તમને બધાને ખબર કે કોઈ પણ લાંબી સંખ્યા હોય પણ એનો એકમનો અંક ફક્ત શું હોય? શૂન્ય હોય. તો આપેલી આખી સંખ્યાને તમે 10 વડે નિશેષ ભાગી શકો, અથવા તો આ તો તમને સિમ્પલ જ છે અને 10 વડે ભાગાકાર કરે તો આપણને ખબર છેલ્લું છેલ્લું મીંડું શું થાય? કેન્સલ થાય, એટલે જે આવે એ આપણો શું વધે? જવાબ. એટલે 10 ની વિભાજ્યતાની ચાવી એકદમ સરળ છે અને એ યાદ રાખવાની આપણે ક્યાંય પણ જરૂર છે નહીં, એ આપણને આવડે જ છે, બરાબર. પણ આપણને આવું ખબર હતી નહીં કે જે સંખ્યાનો એકમનો અંક શું હોય? શૂન્ય હોય તે સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય, બરાબર. તમે કોઈ પણ સંખ્યા લો ફક્ત એકમનો અંક શું હોવો જોઈએ? શૂન્ય. ખાલી 5માં અને 10નો એમાં બે ચાવીમાં ફેર કેટલો? કે 5ની ચાવી હતી એમાં એવું હતું કે એકમનો અંક 5 અથવા તો શૂન્ય હોય. શું હોય? 5 અથવા તો શૂન્ય હોય. 5 અથવા તો શૂન્ય. જ્યારે આમાં શું છે કે જેનો એકમનો અંક ફક્ત કેટલો હોય? શૂન્ય હોય તે સંખ્યાને તમે 10 વડે નિશેષ ભાગી શકો, બરાબર. તો 10ની ચાવી એકદમ સરળ. હવે 11ની ચાવી તમારે થોડીક અટપટી છે, યાદ રાખવાની છે. તો શું છે કે આપેલી સંખ્યા ના જમણી બાજુથી કઈ બાજુથી? જમણી બાજુથી એકી સ્થાને રહેલા અંકો અને બેકી જમણી બાજુથી, કઈ બાજુથી? જમણી બાજુથી બેકી સ્થાને રહેલા અંકો. તો શું કીધું? કે આપેલી સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાને રહેલા અંકો અને જમણી બાજુથી કઈ સ્થાને? બેકી સ્થાને રહેલા અંકોનો તફાવત શૂન્ય થાય અથવા તો શૂન્ય મળે થાય તો તે
સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય બરોબર તો શું ખાસ 11 ની ચાવી તમારે યાદ રાખવાની કે આપેલી સંખ્યાન એટલે કોઈ પણ તમને ધારો કે સંખ્યા આપેલી હોય ધારો કે તમને આવી કોઈ સંખ્યા આપેલી છે અને તમારે ચેક કરવાનું છે કે આને 11 વડે નિશેષ ભાગી શકાય છે કે 11 વડે નિશેષ ભાગી શકાય નહીં તો તમારે શું ચેક કરવાનું કે જમણી બાજુથી તો જમણી બાજુથી એટલે કઈ સાઈડ થાય આ સાઈડ આપણે આગળ પણ કીધેલું કે બોનની સામે ઊભી રહેવાનું જમણા હાથ બાજુ હોય એ કઈ બાજુ થાય જમણી બાજુ અને ડાબા હાથ બાજુ હોય એ કઈ બાજુ થાય ડાબી બાજુ એટલે આપેલી સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાન તો પાછું એકી સ્થાન એટલે એનું પણ આપણે આગળ ભણ્યા એકી સ્થાન એટલે શું થાય પહેલો સ્થાન ત્રીજું સ્થાન અને પાંચમું સ્થાન પછી સાતમું સ્થાન એટલે જે સંખ્યા કઈ હોય જેનો એકમનો અંક 1 હોય 3 હોય 5 હોય 7 હોય કે 9 હોય એટલે આ પહેલો ત્રીજો પાંચમો સાતમો નવમો 11મો એવી રીતે જે એકી સ્થાને રહેલા અંકો અને બેકી સ્થાને રહેલા અંકોનો તફાવત એટલે શું કરવાનું અંકોનો પહેલાં શું કરવાનો સરવાળો બરોબર કે એકી સ્થાને રહેલા અંકો અને બેકી સ્થાને રહેલા અંકોના સરવાળાનો તફાવત એવું લખવું હોય તો પણ તમે લખી શકાય રહેલા અંકોના સરવાળાનો તફાવત જો શૂન્ય હોય અથવા તો શૂન્ય થાય તો જો કે એકી સ્થાને લઉં તો 1 + 0 + 2 તો 1 + 0 + 2 તો આનો સરવાળો કેટલો થયો 3 પછી બેકી સ્થાને લઉં 1 + 0 + 2 1 + 0 + 2 તો આ જો આનો પણ સરવાળો કેટલો થયો 3 તો બંનેનો શું લેવાનો મારે તફાવત તો 3 - 3 તો શું મળ્યો મને 0 તો એનો મતલબ એમ કે આખી સંખ્યા છે ને તમે 11 વડે નિશેષ ભાગી શકો જો ચેક કરવું હોય તો અહીંયા કરી જોઉં કે 22 - 0 - 11 તો 11 વડે 11 × 2 = 22 0 ઉપરથી ઉતારું મીંડું ભાગનો આલે ભાગમાં પડી શૂન બીજી શૂન ભાગનો આલે ભાગમાં પડી શૂન ઉપરથી ઉતારું 1 ભાગનો ચાલે ભાગમાં પડી શૂન હજુ 1 ઉતારું 11 × 11 = 0 બરોબર તો જે સંખ્યાના એકી અંકો કઈ બાજુથી જમણી બાજુથી એકી સ્થાને રહેલા અંકો અને જમણી બાજુથી બેકી સ્થાને રહેલા અંકોના સરવાળાનો તફાવત શું મળે 0 થાય તો આપેલી સંખ્યાને તમે 11 વડે નિશેષ ભાગી શકો બરોબર ખાસ તમારે જો આની જગ્યાએ કોઈ બીજી કોઈ ઉદાહરણ લઉં તો ધારો કે આવું હોય આવું કીધું હોય કે આ સંખ્યા તમે 3300 ને આ સંખ્યા કીધી હોય તમે 11 વડે નિશેષ ભાગી શકો કે નહીં ચેક કરો તો શું કરવાનું એકી સ્થાને રહેલા અંકો અને બેકી સ્થાને તો એકી સ્થાને છે 1 + 1 + 3 અને બેકી સ્થાને છે 3 + 2 = 3 તો 3 + 1 = 1 એટલે કેટલા થયા 5 અને 3 + 2 = 5 તો બંનેનો શું કરવું બાદ બાકી તો 5 - 5 એટલે શું થાય 0 તો આપેલી સંખ્યાના એકી સ્થાને રહેલા અંકો જમણી બાજુથી અને બેકી સ્થાને રહેલા અંકોનો સરવાળો કરવાનો અને એનો તફાવત જો 0 મળે તો આપેલી જે સંખ્યા છે ને તમે 11 વડે નિશેષ ભાગી શકો આ પણ ચેક કરવું હોય તો આપણે કરી લઈ તો 11 + 33 = 0 ઉપરથી ઉતરે 1 ભાગનો ચાલે ભાગમાં પડ્યો 0 ઉપરથી ઉતરે 2 તો 11 + 1 = 1 11 + 1 = 11 11 0 0 બરોબર તો 11 ની ચાવી તમારે ખાસ યાદ રાખવાની કે જમણી બાજુથી રહેલા એકી સ્થાને રહેલા અંકો અને જમણી બાજુથી રહેલા બેકી સ્થાને રહેલા અંકોનો જો સરવાળો 0 થાય
સરવાળાનો તફાવત શૂન્ય થાય અથવા તો સરવાળો સરખો થાય તો આપેલી સંખ્યાને તમે 11 વડે નિશેષ ભાગી શકો તો અહીંયા જે તમારી બુકમાં તમામ વિભાજ્યતાની ચાવીઓ આપેલી છે એ પૂરી થાય ફરીથી એકવાર બધી ચાવીઓનું રિવિઝન કરાવી દઉં તો પ્રથમ નતી આપણે 2 ની ચાવી તો 2 ની ચાવીમાં શું હતો કે જેનો એકમનો અંક કયો હોય 2 4 6 8 0 આમાંથી કોઈ પણ એક અંક હોય બેકી એકમનો અંક એટલે જે સંખ્યાનો એકમનો અંક 2 4 6 8 0 માંથી કોઈ પણ એક હોય તો આપેલી સંખ્યાને તમે 2 વડે નિશેષ ભાગી શકો ત્યારબાદ 3 ની ચાવી એવી હતી કે આપેલા અંકોનો સરવાળો શું હોય કે આપેલા અંકોનો સરવાળો એટલે જે સંખ્યા તમને આપેલી હોય એના તમામ અંકોનો સરવાળો જો તમે 3 વડે નિશેષ ભાગી શકો તો આપેલી જે સંખ્યા છે એને 3 વડે નિશેષ ભાગી શકાય બરોબર બધા જ અંકોનો સરવાળો ભાંગ્યા 3 એટલે આપેલી સંખ્યાના અસર અંકોનો સરવાળો કરવાનો જોઈને 3 વડે તમે નિશેષ ભાગી શકો તો આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકો ત્યારબાદ 4 માં તો 4 વડે શું હતું કે એકમ અને દશક આ બે અંકો વડે જો બનતી સંખ્યા અને તમે 4 વડે નિશેષ ભાગી શકો તો આપેલી સંખ્યાને તમે 4 વડે નિશેષ ભાગી શકો બરોબર શું જોવાનું છેલ્લા બે અંક એકમનો અને દશકનો જો એ 4 વડે વિભાજ્ય એટલે 4 વડે એને ભાગતા છે શૂન્ય મળે તો આપેલી આખી સંખ્યાને તમે 4 વડે નિશેષ ભાગી શકો ત્યારબાદ 5મો એવું હતું કે એકમનો અંક હોય શું હોય 0 અથવા તો 5 શું હોય કે આપેલી સંખ્યાનો એકમનો અંક શૂન્ય હોય અથવા તો 5 હોય તો આપેલી સંખ્યાને તમે 5 વડે નિશેષ ભાગી શકો ત્યારબાદ 6 ની ચાવી એવી હતી કે આપેલી સંખ્યાને તમે 2 વડે અને 3 વડે બંને વડે નિશેષ ભાગી શકાય કે કોઈ પણ આપેલી સંખ્યાને 2 વડે તમે અને 3 વડે નિશેષ ભાગી શકાય તો આપેલી આખી સંખ્યા હોય એને તમે 6 વડે નિશેષ ભાગી શકો ત્યારબાદ 7 ની ચાવી તમારી બુકમાં હતી નહીં 8 ની ચાવી તો 8 ની ચાવી કેવી હતી 4 જેવી જ છે કે એમાં પણ શું હતું કે એકમ દશક અને 100 આ 3 અંકો વડે બનતી સંખ્યાને જો તમે 8 વડે નિશેષ ભાગી શકો તો આપેલી સંખ્યાને પણ તમે 8 વડે નિશેષ ભાગી શકો ત્યારબાદ 9 ની સાવી એવી હતી કે આપેલા તમામ અંકોનો શું કરવાનો સરવાળો તો સરવાળો કરો અને સરવાળાને તમે કેટલા વડે નિશેષ ભાગી શકો 9 વડે તો સરવાળો 9 વડે નિશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ તમે 9 વડે નિશેષ ભાગી શકો ત્યારબાદ 10 ની એકદમ સરળ ચાવી કે આપેલી જે સંખ્યા હોય એનો એકમનો અંક શું હોય શૂન્ય હોય તો આપેલી સંખ્યાને તમે 10 વડે નિશેષ ભાગી શકો અને ત્યારબાદ છેલ્લે 11 ની ચાવી જોઈએ અહીંયા લખેલી છે કે જમણી બાજુથી બંનેમાં કઈ લેવાની જમણી બાજુથી એકી સ્થાને જે અંકો હોય એનો શું કરવાનો સરવાળો અને બેકી સ્થાને હોય એનો શું કરવાનો સરવાળો અને બંનેની શું કરી દેવાની બંનેના સરવાળાની શું કરવાની બાદ બાકી કે જમણી બાજુથી એકી સ્થાને રહેલા અંકોનો સરવાળો અને જમણી બાજુથી બેકી સ્થાને રહેલા અંકોનો સરવાળો નો તફાવત એટલે બાદ બાકી જો કેટલી મળે મને શૂન્ય મળે તો આપેલી સંખ્યાને તમે 11 વડે નિશેષ ભાગી શકાય બરોબર તો આજનો વિડીયો લેક્ચર અહીંયા પૂરો કરું ખાસ બધી જ વિભાજ્યતાની ચાવીઓ આના આધારે તમને ઘણી બધી ખાલી જગ્યાઓ વિકલ્પો અને ખરા ખોટાઓ પૂછાઈ શકે અને તમારે આગળના ધોરણોમાં પણ આનો એકદમ તમે જે છે ભાગાકાર કરવા માટે સરળતાથી ઉપયોગ કરી શકો બરોબર તો આજનો વિડીયો લેક્ચર અહીંયા પૂરો કરું અસ્તુ જય હિન્દ